नमस्कार विद्यार्थी मित्रों, हूँ छू निरालेखा मगो अने गीतांजलि विद्यालय वढवाण तरफथी आप सर्वેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો આગળ તરફ અભ્યાસ કરવાના છીએ. જો કોઈ પણ સજીવ હશે, એ પછી પ્રાણી હોય, વનસ્પતિ હોય કે પછી મનુષ્ય,
મનુષ્ય હોય દરેકનો ખોરાક પણ અલગ છે અને લેવાની રીત પણ અલગ છે મનુષ્ય જે છે એ પોતે પોતાનો ખોરાક મુખ વડે લે છે તો મોટા ભાગના પ્રાણીઓ પણ પોતાનો ખોરાક મુખ વડે લે છે તો વનસ્પતિઓ પોતાનો ખોરાકનું સંશ્લેષણ જાતે કરે છે જ્યારે અમીબા જેવા એકકોષીય સજીવો પોતાનો ખોરાક માટે પોતાના ખોરાકને ગ્રહણ કરવા માટે કોઈ પણ પ્રકારનું મુખ ધરાવતા નથી એ ડાયરેક્ટલી ગમે ત્યાંથી ખોરાક લઈ લે ગમે ત્યાંથી બહાર કાઢી નાખે આવી રીતે એમની અંદર કોઈ પણ પ્રકારની રચના નહીં હોવાથી એમનામાં ડાયરેક્ટ ખોરાકનું અંતગ્રહણ થાય છે અંતગ્રહણ એટલે કે અંદર લેવાની રીત અંતગ્રહણની રીત એટલે ખોરાકને પોતાની શરીરની અંદર લેવાની રીત બરોબર ખોરાક અને તેની અંતગ્રહણની રીત બંને ભિન્ન ભિન્ન હોય છે વનસ્પતિઓની વાત કરી મનુષ્યની વાત કરી જો હું તમને ગાય ભેંસની વાત કરું તો તમને ખબર છે કે ગાય કે ભેંસ જે છે એ પોતે પોતાનો ખોરાક લીધા પછી પાછો બહાર કાઢી અને વાગોળશે એટલે એમનું પાચન તંત્ર દ્વિમાર્ગીય છે જ્યારે મનુષ્ય આવું નથી કરી શકતા એકવાર ખોરાક લીધા પછી એ પાછો નથી કાઢી શકતા એટલે મનુષ્યનું પાચન તંત્ર એક માર્ગી છે હવે તમારો પહેલો પોઈન્ટ થયો અહીંયા ખોરાક ગ્રહણ શું પોઈન્ટ પાડવાનો ખોરાક ગ્રહણ શું કરવાનું પહેલો પોઈન્ટ પાડવાનો ખોરાક ગ્રહણ આ તો આપણે સાદી પ્રસ્તાવના લેખી પ્રશ્ન લીધી હવે પહેલો પોઈન્ટ આપણો આવ્યો ખોરાક ગ્રહણ ખોરાક ગ્રહણમાં લખો અમીબા કોષીય સપાટી પર Thank you.
આંગળી જેવા અસ્થાયી. પ્રવર્ધની મદદથી ખોરાક ગ્રહણ કરે છે. અમીબા જે છે એ પોતાના શરીર ઉપર આંગળી જેવા ખોટા પ્રવર્ધ બનાવશે. જો આપણે આકૃતિમાં જેમ દેખાય છે તે મુજબ અમીબા જે છે એ આ મુજબ પોતાના શરીરની ઉપર ઉભો દોરી દેખાડું. જો આ તમારો અમીબા હોય બરોબર કે આ પ્રકારનું તમારો અમીબા હતું. અમીબામાં ફાયદો એટલો રહેશે તમને એક્ઝામમાં કે અમીબા કોઈ પણ શેપનું હોઈ શકે. પછી તમારે આવું કરવું હોય તોય ભલે, કે પછી આવું કરવું હોય આવું તોય ભલે, કે પછી કંઈક તમારે આવું કરીને આમ કરવું હોય તોય ભલે, અમીબા કોઈ પણ શેપનું હોઈ શકે છે. એટલે અમીબામાં તમને એક ફાયદો એ રહેશે કે ફિગર દોરવામાં ગમે એવા વ્યક્તિ હશે તો જાજે, પણ થોડુંક અમીબા જેવું રાખવું જોઈએ. પછી તમે અમીબાનું અમીબું કરતા તો એવું ન હોય. તમારા કઈ ખોટા પગ જેવું અમીબા અહીંયા નિર્માણ કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે બરોબર. પેલા આવી રીતે અન્ન ગ્રહણ ખોરાક ગ્રહણ કરી અને આવી રીતે તમે એની નામ બદલી અંતગ્રહણ ની પાચન જ કરી નાખી. સીધું પાચન ની જ વાત કરીએ ને ડાયરેક્ટ છેક સુધી આપણે સુધારશે બરાબર. તો અમીબામાં એના જે આંગળી જેવા પ્રવર્ધો છે એ જોડાણ કેળવી અને અન્નદાન નીકળે છે. ના કરશે જોડાણ કેળવી અને અન્નદાની બનાવે છે. અન્નદાનીની અંદર જે જટિલ પદાર્થો છે એનું વિઘટન થશે.
કોષ કેન્દ્ર છે આ તમારો ખોરાક છે આ તમારો ફૂડપાડ છે અથવા ફૂડપાડ છે હવે તમારો ખોરાક જે છે એક અમીબા તમારી જે છે એક આવી મુજબ અન્નધાની બનાવે છે કંઈક આ મુજબ તમારા અમીબાની અંદર પાછી તમારી અંદર ધાણી બને છે વધેલો અને અપાચિત પદાર્થ પાચન પછી શું થશે ઉત્સર્જન થશે પરિપાચન છેલ્લો પોઈન્ટ આવશે બાકી તમે આગળ કરી શકો છો બે પછી આ ત્રીજો પોઈન્ટ ઉત્સર્જન લખો છો ને એની બદલે તમે પરિભાષા યુઝ કરી શકો જો તમારી સામે તમારી આ બંને આકૃતિઓ છે ને જોડે જોડે એક ત્રીજી આકૃતિ દોરો જ્યારે છેલ્લે આપણી બા કમ્પ્લીટ થઈ જશે એને હવે કોઈ વસ્તુની ચિંતા નથી અન્નધાની વહી ગઈ અને ખોરાકમાં કોણ પણ ગ્રહણ કરી લીધો એને ખોરાકમાંથી પોતાના પોષક તત્વો મેળવી લીધા અને એટ લાસ્ટ તમે જ્યારે વધારાના ખોરાકનો ત્યાગ પણ કરી દીધો ત્યારે પાછી એ અમીબા જે છે હિતિ એમને પોતાના રૂપમાં આવી જાય છે એક કામ કરીએ આને ઉત્સર્જનને પોઈન્ટ નંબર ચાર દઈએ ત્રીજા નંબરનો પોઈન્ટ વચ્ચે બાકી રહ્યો ને જે પરિપાચન એ હું તમને ઉપર લખી દઉં
અમે પાયે જે ખોરાક પોતે પોતે પોતાના કોષ સુધી પહોંચાડો તો એનો ઉપયોગ એ વૃદ્ધિ માટે કરે છે બરોબર કે આ મુજબ તમે તમારા ક્વેશ્ચનને લખી શકો છો ત્રણ નંબર આ લેખા પછી ચોથો નંબર આ લખજો પૂછે છે કોષ રસનું કારણ કોષ રસ જે છે વૃદ્ધિ માટે આપણે આપણો મોસ્ટ ટાઈમ એક ક્વેશ્ચન મનુષ્યનો પાચન તંત્ર તરફ આગળ વધવાના છીએ
ક્યાં પૂછું લખી લેજો ક્વેશ્ચન